રાજ્યમાં વરસાદી વાતાવરણ બાદ રોગચાળાએ માજા મૂકી છે ત્યારે ભાવનગરમાં મિશ્ર ઋતુને કારણે વાયરલ ઇન્ફેક્શનના કેસમાં વધારો થયો। શરદી ઉધરસ અને તાવના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે। એક મહિનામાં શરદી ઉધરસ અને તાવના 2000થી વધુ કેસ નોંધાયા છે। શહેરમાં 14 આરોગ્ય કેન્દ્ર સહિત ખાનગી હોસ્પિટલોમાં પણ દર્દીઓની કતાર જોવા મળી રહી છે। મિશ્ર ઋતુને કારણે રોગચાળામાં વધારો થયો છે ત્યારે ડોક્ટરોએ સાવચેતી રાખવાની સલાહ આપી છે। पाणी उकाळीने पीवानी अने बहार न खावा माटेनी पण सलाह आपी। हाल में जे 4-5 दिवस वरसादनो माहौल रह्यो, पहला जनरली जोईए तो 80 થી 100 ની ओपीडी रहती थी। અત્યારે હાલમાં વરસાદ પછી 150 થી 170 જેટલી ઓપીડી થઈ ગઈ છે। એમાં બી શરદી ઉધરસના જે વાયરલ કહીએ કે જે સીઝન બે ઋતુ ભેગી થાય અને વાતાવરણમાં જે ચેન્જ આવે એના લીધે અત્યારે હાલમાં કેસ વધ્યા છે। 4-5 દિવસથી જે વરસાદી વાતાવરણ જામ્યું છે તેના લીધે ઓપીડીમાં શરદી ઉધરસ અને તાવની સંખ્યામાં કેસોમાં પહેલા કરતા થોડો વધારો જોવા મળે છે। આ સિઝનમાં બહારનું ખાવાનું બંધ કરવું જોઈએ, પાણી છે એ ઉકાળીને પીવું જોઈએ અને જો કોઈ પણ વધારે તાવ કે શરદીનો કોઈ સિમ્પટમ લાગે તો પ્રાથમિક સારવાર લેવી જોઈએ। વડોદરામાં એમજીવીસીએલના કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે। વેગા ચોકડી પાસે હેલ્પરનું વીજ કરંટથી મોત નીપજ્યું। ફાયર સેફટી વિના કામ કરતા કરંટ લાગ્યો હતો। 22 વર્ષના યુવકનું મોત થતાં જ પરિવારમાં શોકનો માહોલ જોવા મળ્યો છે। એમજીવીસીએલના કોન્ટ્રાક્ટર સામે અનેક સવાલ પણ ઉઠ્યા છે કે ચાલુ લાઈનો युवाने काम करवानी कोणे परवानगी आपी छे? युवाने कामगीरी केम करावामां आवी? चालू लाइन हती ते दरमियान फायर सेफ्टी विना केम कामगीरी करावामां आवी? आवा अनेक सवाल हाल उठी रह्या छे। वडोदरामां स्मशान राम भरोसे कोंग्रेसनो विरोध जोवा मळ्यो। खास वाडी स्मशाननो विडियो हाल अत्यारे वायरल थयो छे अने विडियो वायरल थता लोको पण रोषे भराया हता। स्मशानमां श्वान शिशुना दफनावेला मृतदेहने खेंची गया हचमचावता दृश्यो सामे आव्या छे। वडोदरा कोंग्रेस म्युनिसिपल कमिश्नरने आ अंगे आवेदनपत्र आप्युं छे। कोर्पोरेशनना अधिकारीओ सामे पण अनेक सवाल उठी रह्या छे। मोतनो मलाजो नथी जाळवी शकता आ भ्रष्ट अधिकारीओ तेवुं पण कोंग्रेसे निवेदन आप्युं। कोंग्रेसे अनेक आक्षेपो पण कर्या छे के जाडी चामडीना शासको हवे जागो तेवो पण कोंग्रेसे आक्षेप कर्यो। स्मशानोनी योग्य जाळवणी राखवा रजूआत करवामां आवी। शहेरना सौथी मोटा स्मशानमां सुविधानो अभाव जोवा मळ्यो। संस्कारी नगरी वडोदरा शहर ने लाजे एवी घटना वडोदरा में बनी है અને આ ઘટના પહેલી વખત હતી। આ ઘટનાનું વારંવાર પુનરાવર્તન થયું છે પણ ભૂતકાળમાં પણ આ જાડી ચામડીના શાસકોએ કોઈ પગલાં કે કાર્યવાહી કરવામાં નથી આવી। આજે વડોદરા શહેરનું જે સૌથી મોટું સ્મશાન છે ખાસવાડી સ્મશાન અને ખાસવાડી સ્મશાનમાં નાના બાળકોના અને બિનવારસી મૃતદેહ સાથે જે ત્યાં જે પશુ જે ફરે છે, જે કૂતરાઓ ફરે છે, એમના મૃતદેહ સાથે જે ચીરફાડ કરી એના ફોટાને જે વિડીયો આવ્યા છે એ બહુ દુઃખદ બાબત છે। ખાસવાડી સ્મશાન અને વડોદરા શહેરના બધા સ્મશાનની ત્યાં એક સિક્યોરિટી મૂકવામાં આવે, 24 કલાક ધ્યાન રાખવામાં આવે અને જે પણ ભ્રષ્ટ અધિકારી છે, જે કોન્ટ્રાક્ટરો છે એની સામે કડક કાર્યવાહી કરવામાં આવે એવી કોંગ્રેસ પક્ષની માંગણી છે। સ્મશાનમાંથી નાના બાળકનું મૃતદેહ કૂતરા બહાર લાવીને રગદોળે છે અને ખાય છે, કોઈને બી વિચલિત કરે એવા દ્રશ્યો છે। તમામ સ્મશાન પર જવાબદાર અધિકારી ત્યાં નિમણૂક થવી જોઈએ જેથી કરીને કોઈને માહિતી જોતી હોય ત્યાં લાકડા છે કે નહીં, ત્યાંની સાફ સફાઈ, ત્યાંની સિક્યોરિટી તમામ વસ્તુ પર દેખરેખ રાખી શકે। જે બનાવ બન્યો એની માટેનું ઇન્વેસ્ટિગેશન પોલીસ પણ કરે છે અને અમારા તરફથી પણ ઇન્ક્વાયરી ચાલુમાં છે। ઇન્ક્વાયરી ખતમ થશે એટલે જે પણ જવાબદાર હશે એમાં પગલાં પણ ભરવામાં આવશે। જોડે જોડે આવો બનાવ ભવિષ્યમાં ન બને એની માટેની સ્થળ મુલાકાત અમે લોકો કરી છે અને જ્યાં પણ પ્રોટેક્ટિવ મેઝર રાખવાના થાય એ પણ અમે રાખીશું। ગાર્ડ વધારવાના છે એ પણ વધારીશું અને ભવિષ્યમાં બનાવ ન બને એની કાળજી લેવામાં આવશે। રાજકોટના ધોરાજીમાં ઇલેક્ટ્રિક સ્મશાન ગૃહની ભઠ્ઠી બંધ હોવાથી ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો। ઇલેક્ટ્રિક ભઠ્ઠી શરૂ કરાવવા કોંગ્રેસ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રામધૂન બોલાવી રોષ વ્યક્ત કરાયો હતો। એક તરફ અચાનક જ વરસાદ થતા લાકડાઓમાં પણ ભેજ લાગી જાય છે, તેવામાં ઇલેક્ટ્રિક ભઠ્ઠી બંધ હોવાથી લોકોને પોતાના સ્વજનની અંતિમ ક્રિયા માટે પણ ડીઝલ, પેટ્રોલ વગેરેનો ઉપયોગ કરવાની ફરજ પડી રહી છે। અનેક રજૂઆતો છતાં ઇલેક્ટ્રિક સ્મશાનની ભઠ્ઠી છેલ્લા ઘણા સમયથી બંધ હોવાથી હાલ અત્યારે લોકોમાં રોષ જોવા મળ્યો। ઘણા લોકોના સ્વજનોના અવસાન બાદ
ઇલેક્ટ્રિક સ્મશાન બંધ હોવાને કારણે ટાયર કેરોસીન જેવી પદાર્થોથી અંતિમ ક્રિયા કરવાની ફરજ પડે છે, જે ખૂબ જ દુઃખનીય બાબત છે. આજ રોજ અમોએ નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને રામધૂન બોલાવી અને સરકારની આંખ ઉગાડવાનો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની આંખ ઉગાડવાનો પ્રયત્ન કરેલ છે. અવારનવાર વરસાદ પડે છે, જેથી કરીને લાકડા ભીના હોય એટલે માણસોને પેટ્રોલ ડીઝલ નાખી અને મૃતદેહોને બારવા પડે, ટાયર નાખવા પડે. આપણે એને વારંવાર રિપેરિંગ કરાવવા છતાં પણ એ બગડી જાય છે. તો એના માટે આપણે એક વૈકલ્પિક ધોરણ એવો એક નિર્ણય કર્યો છે કે ગેસ આધારિત ભઠ્ઠી આપણે ચાલુ કરીએ અને એના માટે સરકારમાં દરખાસ્ત પણ મોકલી આપવામાં આવી છે અને ગ્રાન્ટ આવશે એ રીતે મંજૂર થઈને આવી પણ જશે. સુરેન્દ્રનગરમાં ચોટીલાના દેવસર ગામમાં ખનીજ માફિયાઓ તરખાટ મચાવી રહ્યા છે. ખનીજ માફિયાના ત્રાસથી કંટાળી અને ગ્રામજનોએ કલેક્ટર કચેરીમાં રજૂઆત કરી છે. ગ્રામજનોને બંધક બનાવી વારંવાર ખનીજ માફિયાઓ ધમકી આપતા હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો. તે ઉપરાંત ગામ તળમાં આવેલા મકાનો પર ગેરકાયદે કબજો લઈ અને લીઝ માટે અપાયેલી જમીન સિવાયની અન્ય જમીનોમાં પણ ખોદકામ કરતા હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. અનેક વખત રજૂઆત કરવા છતાં પણ બેફામ ખનીજ માફિયા સામે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી રહી, જેને લઈ ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો. લેખિતમાં કલેક્ટર કચેરીમાં રજૂઆત કરી ખનીજ માફિયા સામે કાર્યવાહી કરવા લોકોએ માંગ કરી છે. 3 થી 4 વર્ષથી આવી છે અને ખોટું દબાણ કરેલું છે અને ખોટો અવારનવાર ગામ લોકોને ધમકીઓ આપે છે અને ગામમાં અહીંયા જે તે અમારા મકાન હતા એ બધા પડાવી આપેલા છે. અત્યારે હવે આ ગરીબ માણસોના મકાન ખાલી કરાવ્યા છે અને ખોટી ધાક ધમકીઓ જ આપે છે અવારનવાર. આવું કોઈ રિવોલ્વર દેખાડે છે કે જોટો દેખાડે છે કે કોઈ તલવારું લઈને દોડે છે, આવા લોકો લુખ્ખા તત્વો જે કાંઈ ગામમાં આવે છે એ લોકોને કોઈને લીઝ ન આપવી કે કોઈને ટોક રજિસ્ટર પાસ ના કરાવવું, એવી અમારી ગામ લોકોની માંગ છે. 13 લાખથી વધુ ભાવિકોએ ગિરનારની લીલી પરિક્રમા કરી છે. જંગલ વિસ્તારમાંથી થતી આ પરિક્રમા પૂર્ણ થયા બાદ 36 કિલોમીટરના પરિક્રમા રૂટ પર ઠેર ઠેર કચરા જોવા મળી રહ્યા છે. સાધુ સંતો, એનજીઓ, વહીવટી તંત્ર, પોલીસ વિભાગ તથા મનપા દ્વારા સફાઈ અભિયાન હાથ ધરાયું છે. પરિક્રમા રૂટ પર ઠેર ઠેર કચરા પેટીઓ રખાઈ હતી. તેમ છતાં અહીં ભારે માત્રામાં કચરો એકત્રિત થયો છે. પરિક્રમા દરમિયાન એકત્રિત થયેલો કચરો વહેલી તકે સાફ થાય તેવા પ્રયાસો પણ હાથ ધરાઈ રહ્યા છે. તો બીજી તરફ ભવનાથથી બહાર જવા માટે એક રસ્તો બનાવવા સાધુ સંતોએ રજૂઆત કરી છે. તંત્ર તરફથી નિરીક્ષણ કરી અને ભવનાથથી બહાર જવા માટેનો રસ્તો બનાવાય તેવા પ્રયત્નો કરાશે. आज हमने एक निरीक्षण किया, हम संतों ने, वरिष्ठ अधिकारियों ने, कि भाई भवनाथ के अंदर आने का रास्ता है लेकिन जाने का रास्ता नहीं है. तो एक जो जगह है वो जगह का हमने पॉइंट भी बताया है. उसके ऊपर कलेक्टर श्री ने हमको बताया कि उसके ऊपर भी महाराज जी थोड़ा कार्यवाही हम करेंगे. मोटरसाइकिल से बकायदे गज मीटर नाप के, फिट नाप के कि इतना फिट आपको दिया जाएगा, इतना फिट अलग अलग एजेंसियों को दे के स्वच्छता का पूरा यहाँ का સ્વચ્છ રહેગા. મોટી સંખ્યામાં લોકો પરિક્રમામાં અને મહાશિવરાત્રિમાં આવે છે, એટલે જે આજે સજેશન મળ્યું છે એમાં હું અને એસપી સાહેબ અને કમિશનર સાહેબ પણ આના આખા રૂટની વિઝિટ લઈશું અને એના માટેની જે પ્રપોઝલ તૈયાર કરવાની છે એ ચોક્કસ કરશું. રાજકોટમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાની 8000 બારીની આવક થઈ છે. ઓનલાઈન રજીસ્ટ્રેશનને આધારે ખેડૂતો પાસેથી મરચા મંગાવવામાં આવી રહ્યા છે અને આ મરચા એટલા પ્રખ્યાત છે તેની ખરીદી માટે કેરળ, ઓરિસ્સાથી લોકો ગોંડલ માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે. મરચાના હજુ સારા ભાવ મળે તે માટે ખેડૂતો કઈ કાળજી રાખવી તે અંગે માર્ગદર્શન અપાયું. કે આપણે મરચું લાલ થાય એટલે આપણે છોડવાથી તોડી અને સૂકવી દે છે, એમ નહીં, પણ મરચાને શક્ય હોય એટલું છોડવામાં જ એને પાકવા દે અને એ જે ક્વોલિટી બનશે ને તો વિશ્વના તમામ મસાલા કંપનીને અહીંયા માલ લેવા આવવું પડશે. આપણું કાચું મરચું છોડવા સિવાય આપણે પકાવી છીએ ને એટલે આપણે ભાવમાં માર ખાય છે. બોટાદમાં કરા સાથે પડેલા ધોધમાર કમોસમી વરસાદથી ભારે નુકસાન થતા સર્વેની કામગીરી શરૂ કરાઈ છે. સરકારના નિર્દેશ બાદ ખેતીવાડી વિભાગ એક્શન મોડમાં આવ્યું છે. ખેતીવાડી અધિકારીઓએ અલગ અલગ ટીમ બનાવી નુકસાનગ્રસ્ત વિસ્તારોમાં સર્વેની કામગીરી શરૂ કરી છે. બોટાદ જિલ્લામાં કપાસ, મગફળી, ઘઉં, ચણા, જીરું, વરિયાળી, મરચું, પપૈયા સહિતના પાકોનું વાવેતર કર્યું છે. ત્યારે કમોસમી વરસાદ પડતા મોટાભાગના પાકોમાં નુકસાન થયું હોવાનું સામે આવ્યું, જેને લઈ જિલ્લામાં સર્વેની કામગીરી શરૂ કર્યા બાદ રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને સર્વેને આધારે ખેડૂતોને સહાય ચૂકવાશે.
અને ફરજ નિષ્ઠાનું મૂલ્યાંકન કરવા ગાંધીનગર રેન્જ આઈજીએ મહેસાણામાં વાર્ષિક ઇન્સ્પેક્શનનું આયોજન કર્યું હતું. રેન્જ આઈજી દ્વારા હેડક્વાર્ટર વિઝિટ, ક્રાઇમ કોન્ફરન્સ, અધિકારીઓ સાથે ઇન્ટરવ્યુ, પરેડ નિરીક્ષણ, મોક ડ્રીલ, વેપન્સ ટ્રેનિંગ તેમજ ચેકપોસ્ટ નિરીક્ષણ કરવામાં આવી. આ સાથે જ લોક દરબાર અને પોલીસ સંમેલન યોજી લોકોની સમસ્યા પણ જાણી હતી. મહેસાણા જિલ્લાનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવી રહ્યું છે. એમાં હેડક્વાર્ટરની વિઝિટ, ક્રાઇમ કોન્ફરન્સ, અધિકારીઓ સાથે ચર્ચા, ઇન્ટરવ્યૂ, એની અલાવા જે અલગ અલગ જે એક્ટિવિટીઝ છે આની પણ ચકાસણી કરવામાં આવી છે. મોબ ડ્રીલ છે, એની અલાવા વેપન્સની ટ્રેનિંગની ચકાસણી છે, એની અલાવા ઓબ્સ્ટેકલ્સ, ચેકપોસ્ટ અને ડિફરન્ટ જે એક્ટિવિટીઝ છે આનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. મહેસાણા જિલ્લાનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવી રહ્યું છે. સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના ન્યૂ રાણીપ વિસ્તારમાં રહેતા યુવક ભારત ભ્રમણ માટે નીકળ્યા છે. સતીશ વાળા નામના યુવક કાર મારફતે દેશભરમાં 100 દિવસ સુધી મુસાફરી કરશે. યુવક દેશભરમાં જોવાલાયક સ્થળો વિશે સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને માહિતગાર કરશે. ભારત ભ્રમણ કરવા પાછળનો યુવકનો ઉદ્દેશ્ય ભારતમાં રહેલા પ્રાકૃતિક સૌંદર્યના સ્થળો વિશે લોકોને માહિતગાર કરવાનો છે. નેચરલ બ્યુટીઝ જે આપણા ઇન્ડિયામાં ખૂબ સારી રીતે છે એને હું જોઈશ, એક્સપ્લોર કરીશ અને એ લોકો સુધી હું સોશિયલ મીડિયાના માધ્યમથી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ કે ઇન્ડિયામાં પણ એવી ઘણી સારી જગ્યાઓ છે, એવી ઘણી સારી પ્લેસીસ છે કે જે તમે જોઈ શકો છો, જેના માટે આપણે ફોરેન ન પણ જઈએ તો પણ ઇન્ડિયામાં એને ફરી અને એને માણી શકીએ એવી જગ્યાઓ છે. કચ્છના ગાંધીધામમાં બાબા બાગેશ્વરનો દિવ્ય દરબાર યોજાયો હતો અને તેમાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી હતી. દિવ્ય દરબાર કાજલ હિન્દુસ્તાનીની પણ ઉપસ્થિતિ રહી હતી. અનેક ભક્તોએ રામ નામ જપી અને પોતાની અરજી લગાવી હતી. તેમની તમામ સમસ્યાના સમાધાન માટે બાબાએ ઉપાય અને મંત્ર જાપ અંગે સલાહ સૂચનો પણ કર્યા હતા. ધીરેન્દ્ર શાસ્ત્રીએ સનાતન ધર્મ અને હનુમાનજીમાં આસ્થાની વાત કરી હતી. આગામી 1 થી 8 માર્ચ દરમિયાન બાગેશ્વર ધામ ખાતે 151 गरीब દીકરીના લગ્ન કરવામાં આવશે અને તેની પણ તેઓએ વાત કરી. ये हमारी 2 महीने की मेहनत है और आज कच्छ ने एक इतिहास रचा है कि इतना बड़ा आयोजन कच्छ में कभी भी नहीं हुआ है और ये गांधीधाम का सौभाग्य है कि एक धार्मिक सभा के रूप में इतना बड़ा आयोजन को सफल हुआ है. इसके लिए हम सभी का बहुत बहुत धन्यवाद करते हैं. खरेखर गांधीधामની પાવન ભૂમિ માટે ખૂબ જ એક ઐતિહાસિક દિવસ કહી શકાય કે આપણા બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીજીના સાનિધ્યમાં 5 દિવસની હનુમાન કથાનું આયોજન કરવામાં આવ્યું અને સમગ્ર પંડાલમાં ભક્તોની ટીમ અહીંયા ઉપસ્થિત છે. સર્વે ભક્તો પોતાની અરજી અહીં લગાવી છે અને બાબાજીએ જેમને પણ અહીંથી બોલાવ્યા એમને બોલાવી અને એમના પ્રશ્નોના નિરાકરણ કર્યા છે. તો સમાચારમાં હાલ સમય થયો છે વિરામનો. આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે.